तो डेमोમાં સ્ટેટસ બનાવવા માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે, તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરી લઈએ. મિત્રો એપ ઓપન કર્યા બાદ સિમ્પલ આવું ઇન્ટરફેસ આવશે. સિમ્પલ આપણે અહીંયા જો પ્લસ વાળો આઇકન આવશે, એના જોડે પ્રોજેક્ટનો ઓપ્શન છે અહીંયા જો, તો આપણે સિમ્પલ પ્રોજેક્ટ પર જતું રહેવાનું છે. પ્રોજેક્ટમાં જઈ મિત્રો આપણે આવી 2 ફાઇલો તમને મળશે. એ ફાઇલો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. આટલું કર્યા બાદ મિત્રો તમારે ફાઇલને ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા બાદ મિત્રો આપણે જે પહેલા નંબરની બીટમાર્ક ભાઈ ટેકનિકલ રાવત છે, એ ફાઇલ ઓપન કરી લેવાની છે. મિત્રો ઓપન કર્યા બાદ સિમ્પલ આવો ઇન્ટરફેસ આવશે. એમાં આપણે માર્ક પ્રમાણે ફોટા લેવાના છે. અને બીજી વાત આપણે આમાં સોંગ છે, એ સોંગ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને પ્લસવાળા આઇકોન ઉપર જઈ અને આ ઓડિયો છે એના પર જઈ અને સોંગ તમે લઈ શકો છો. તો આ રીતના તમારે ઓડિયો એડ કરી લેવાનો છે. આ મારી પાસે છે. તો મિત્રો ચાલો આપણે હવે ફોટા એડ કરીએ. ફોટો એડ કરવા માટે મિત્રો સિમ્પલ આપણે આ પ્લસવાળા આઇકોન ઉપર ટેપ કરી અને મીડિયાવાળા આઇકોન ઉપર અહીંયા જુઓ, અહીંયા ટેપ કરી અને આપણે અહીંયાથી એક ફોટો લઈ લેવાનો છે. ફોટો લીધા પછી મિત્રો સિમ્પલ આપણે આ તીરવાળું ઓપ્શન છે ત્યાં ટેપ કરી અને આપણે લીટી પહેલા નંબરની લીટી છે અહીંયા આગળ આવી જવાનું છે. એટલું કર્યા બાદ મિત્રો આપણે ફોટો આપણો અડધી સાઇઝનો છે, તો આપણે ફૂલ સ્ક્રીન કરવા માટે આપણે અહીંયા 3 ડોટ વાળું બિંદુનું ઓપ્શન છે અહીંયા જો ઉપર, ત્યાં આપણે ટેપ કરી અને અહીંયા જો ફિલ કોમ્પ્રિમેશન એરિયા છે ત્યાં ટેપ કરી અને ફોટો આપણો ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે. આટલું કર્યા બાદ મિત્રો આપણે પાછા ખાલી સાઈડ ટેપ કરી મિત્રો ફોટો પર ટેપ કરી અને આ ફોટોને આપણે અહીંયાથી કટ કરી લેવાનો છે. આટલું કર્યા બાદ પાછું આપણે ખાલી સાઈડ ટેપ કરી પ્લસવાળા આઇકોન પર ટેપ કરી અને મીડિયા પર જઈ અને આપણે બીજો ફોટો અહીંયાથી એડ કરી લેવાનો છે. આટલું કર્યા બાદ પાછા આપણે સિમ્પલ તીરવાળા ઓપ્શન પર ટેપ કરી અને અહીંયાથી ફોટો કટ કરી અને 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને ફોટાને અહીંથી ફિલ કોમ્પ્રિમેશન એરિયા કરી લેવાનો છે. હવે પાછા આપણે ખાલી સાઈડ ટેપ કરીશું, પ્લસવાળા આઇકોન પર ટેપ કરી મીડિયા ઉપર જઈ અને આપણે હવે બીજો એક ફોટો લઈ લઈએ. ફોટો લીધા પછી આપણે પાછા તીરવાળા ઓપ્શન પર ટેપ કરી અહીંયાથી કટિંગ કરી ફોટો અને 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને ફિલ કોમ્પ્રિમેશન એરિયા કરી લેવાનો છે. તો મિત્રો આ રીતના આપણે બધા ફોટા એડ કરી લેવાના છે. તો ફટાફટ હું ફોટા એડ કરી લઉં. તમને ખ્યાલ ના આવ્યો હોય તો એકવાર પાછો તમને બતાવી દઉં. પ્લસવાળા આઇકોન ઉપર ટેપ કરી મીડિયાવાળા આઇકોન ઉપર ટેપ કરી અને ફોટો આપણે અહીંયા ફોટા ઉપર ટેપ કરી અને આ તીરવાળા ઓપ્શન ઉપર જઈ અને અહીંયાથી આપણે ફોટો કાપી લેવાનો છે. એટલું કર્યા બાદ પાછા આપણે 3 ડોટવાળું ઉપર બિંદુ છે એના પર ટેપ કરી અને અહીંયાથી ફિલ કોમ્પ્રિમેશન એરિયા કરી લેવાનું છે. તો મિત્રો આપણો ફોટો આ રીતના એડ થશે. તો આ રીતના બધા ફોટા તમારે એડ કરી કાપી અને ફિલ સ્ક્રીન કરી લેવાના છે. તો હું ફટાફટ ફોટા એડ કરી લઉં છું. ફાઇનલી અમે બધા ફોટા એડ કરી લીધા છે. તો આ રીતના બધા ફોટા એડ તમારે કરી લેવાના છે. હવે આપણે આમાં ઇફેક્ટ લગાવવાની છે. તો સૌપ્રથમ તો આપણે પહેલાં આગળ જઈશું. મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ સિમ્બોલને પણ દબાવી દેજો, એટલે મારા નવા વિડીયો આવે એટલે તમને સૌથી પહેલાં જોવા મળે. અને ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમારા ફ્રેન્ડને અને મને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો પહેલાં તો આપણે આ પહેલા નંબરનો ફોટો છે એમાં આપણે એક ઇફેક્ટ લગાવવાની છે. તો ફોટો ઉપર ટેપ કરી સિમ્પલ અહીંયા ઇફેક્ટ ઉપર જઈ અને અહીંયા પ્લસવાળું એડ ઇફેક્ટ છે ત્યાં ટેપ કરી અને આપણે આ બ્લિંકવાળું છે એ આપણે એડ કરવાનું છે. તો મારે તો ઉપર છે, તમારે અહીંયાથી અહીંયા ટેપ કરવાનું છે. અહીંયા ટેપ કરી અને અહીંયા છે આ ફાઇલ ઇફેક્ટ, તો ત્યાં ટેપ કરી અને આપણે અહીંયા સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર ટેપ કરી દેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો આપણે આ ઇફેક્ટ આવી જાય છે. તો આ ઇફેક્ટને આપણે ફૂલ કરી દેવાની છે. અહીંયાથી આ રીતના ફૂલ કરી એટલે આ ઇફેક્ટ આપણે લાગી ગઈ પહેલાં ફોટા પર. હવે આપણે બેક જવાનું છે. બેક જઈને સિમ્પલ આપણે આ શેક ઇફેક્ટ બાય ટેકનિકલ રાવત ફાઇલ છે એને ઓપન કરવાની છે. એને ઓપન કરી અને આપણે પહેલા નંબરની જે ઇફેક્ટ છે એના પર ટેપ કરી અને ઇફેક્ટવાળા ઓપ્શન ઉપર અહીંયા જુઓ, અહીંયા ટેપ કરી અને અહીંયા 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને અહીંયાથી કોપી કરી લેવાનું છે. આટલું કર્યા બાદ સિમ્પલ આપણે પાછા બેક જશું. બેક જઈ અને આપણી ફાઇલ છે જે ફોટાવાળી એના પર ટેપ કરી અને આપણે ફોટા નીચે જતું રહેવાનું છે. અને આપણે જે બીજા નંબરનો ફોટો છે ત્યાંથી આપણે એના ફોટા પર ટેપ કરી અને ઇફેક્ટ ઉપર ટેપ કરી અને 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું છે.
તો આપણી આ ઇફેક્ટ લાગી જાય। હવે પાછું આપણે આમાં એના નજીક જે ત્રીજા નંબરનો ફોટો છે નાનો, એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। હવે પાછું આપણે બેક જવાનું છે અને આ મોટો ફોટો છોડી દેવાનો છે અને અહીંયા પાછા 2 ફોટા નાના છે એના ફોટા પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। પાછા આપણે બેક જશું અને અહીંયા જે બીજો એક નાનો ફોટો છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। પાછા બેક જઈ અને મોટો ફોટો છોડી અને આપણા 2 ફોટા જે નાના છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। પાછા આપણે એક ફોટો બીજો નાનો છે આપણો, એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। મિત્રો આ રીતના આપણે બધા નાના નાના જે ફોટા છે એના પર આ ઇફેક્ટ લગાવી લેવાની છે। તો હું ફટાફટ આ ઇફેક્ટ લગાવી લઉં છું। તો મિત્રો ફાઇનલી અમે બધા ફોટા પર ઇફેક્ટ લગાવી લીધી છે જે નાના નાના છે એમાં। હવે આપણે પાછા સિમ્પલ બેક જઈશું અને આ મોટા ફોટામાં ઇફેક્ટ લગાવવા માટે પાછા બેક જવાનું છે। તો બેક જઈ અને પાછી શેક ઇફેક્ટ બાય ટેકનિકલ રાવતવાળી ફાઇલ છે એના પર ટેપ કરી અને આપણે જે લાસ્ટવાળી ઇફેક્ટ છે બીજા નંબરની એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટવાળા બિંદુ પર ટેપ કરી અને કોપી ઇફેક્ટ કરી લેવાની છે અને પાછા આપણે બેક જતું રહેવાનું છે અને પાછી આપણી ફાઇલ ફોટાવાળી ફાઇલ છે એના પર ટેપ કરી અને નીચે જતું રહેવાનું છે। નીચે ગયા બાદ મિત્રો આપણે જે મોટો ફોટો છે આપણો એના ફોટા પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી અને 3 ડોટ બિંદુ ઉપર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। પાછા ખાલી સાઈડ ટેપ કરીશું અને આપણે પાછા આગળ જઈશું અને આપણો મોટો ફોટો જે છે લગાવેલો એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ ઉપર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। પાછા ખાલી સાઈડ ટેપ કરીશું અને આગળ જઈશું ફોટો પર ટેપ કરી અને ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ ઉપર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે। તો મિત્રો આ રીતના આપણે જે આપણા મોટા ફોટા જે ઇફેક્ટ વગરના છે એના પર આ રીતના આપણે બધી ઇફેક્ટ લગાવી લેવાની છે। તો હું ફટાફટ વિડીયો સ્કીપ કરીને આ ઇફેક્ટ લગાવી લઉં। તો મિત્રો ફાઇનલી અમારે આપણે બધી ઇફેક્ટ લગાવી દીધી છે। તો હવે આપણો વિડીયો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે। તો આપણે એને એક્સપોર્ટ કરવા માટે અહીંયા તીરવાળું ઓપ્શન છે અહીંયા જો ઉપર ત્યાં ટેપ કરી અને એને અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનો છે। તો આપણો વિડીયો ડાઉનલોડ થઈ જશે। મિત્રો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મને સપોર્ટ કરો અને તમારા ફ્રેન્ડને આગળ શેર કરો અને લાઈક કરો।